ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે યુનિટ 2 એક્ટિવિટી 6 જોઈએ. એક્ટિવિટી 6 ચાલુ કરીએ ને તે પહેલાં આપણે એક પ્રશ્ન તમને પૂછું. હાઉ મેની સિઝન્સ ઇન અવર કન્ટ્રી? યસ, there are 3 main seasons in our country, that is winter, summer ને મોન્સૂન. બરાબર, શિયાળો, ઉનાળો અને ચોમાસું. બરાબર બાળકો, અહીંયા શું આપેલું છે તો કે બધા બનાના, ગ્રેપ્સ, મેંગો, એપલ, વોટરમેલન એ બધા આપણા ફ્રૂટ્સના નામ આપેલા છે. લેડીઝ ફિંગર, કેબેજ, બ્રિંજલ એ શાકભાજીના નામ છે. અને ઉત્તરાયણ, દિવાળી, હોલી એ બધા તહેવાર છે. અને આ બાજુ સ્વેટર, અમ્બ્રેલા, રેનકોટ એ બધું શું છે તો યુઝફુલ થિંગ્સ છે. તો એનું આપણે શું કરવાનું છે તો કે બાળકો અહીંયા છે ને અહીંયા બોક્સ આપેલું છે જેની અંદર વિન્ટર, સમર ને મોન્સૂન આપ લખેલું છે. અને આ બાજુ ફ્રૂટ્સ, વેજીટેબલ, ફેસ્ટિવલ, યુઝફુલ થિંગ્સ. યુઝફુલ થિંગ્સ એટલે શું કે જે આપણે કઈ સિઝનમાં કઈ વસ્તુ વાપરીએ છીએ તો તે આપણે લખવાનું છે બાળકો. ચાલો, તો આ બધી વસ્તુ શું છે તો કે આ બધી વસ્તુ એકબીજા સાથે ભળી ગયેલી છે. તો આપણે છૂટું પાડીને આપણે આની અંદર આપણે કોઠો પૂરવાનો છે. ચાલો, હવે આપણે પહેલું જોઈએ બનાના. ચાલો, બનાના આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે મોન્સૂન સિઝનમાં, એટલે આપણે અહીંયા લખ્યું બનાના. ચાલો, ત્યાર પછી આવે છે ગ્રેપ્સ. ગ્રેપ્સ આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે સમર સિઝનમાં, એટલે અહીંયા લખ્યું આપણે ગ્રેપ્સ. ત્યાર પછી આવે છે મેંગો. બરાબર, એવરીવન લાઇક્સ મેંગો, રાઈટ? મેંગો આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે સમરમાં, એટલે આપણે અહીંયા લખ્યું મેંગોઝ. બરાબર બાળકો. ચાલો, ત્યાર પછી આવે છે એપલ. એપલ આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે વિન્ટર સિઝનમાં, એટલે અહીંયા આપણે લખ્યું એપલ. ત્યાર પછી વોટરમેલન. વોટરમેલન આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે સમર સિઝનમાં, એટલે આપણે અહીંયા લખ્યું સમર સિઝનમાં આપણે શું લખવાનું? વોટરમેલન. ચાલો, ત્યાર પછી આવે છે સુગર કેન. સુગર કેન એટલે શું તો કે શેરડી. શેરડી આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે વિન્ટર સિઝનમાં, એટલે આ બોક્સની અંદર આપણે લખ્યું સુગર કેન. ચાલો, ત્યાર પછી આવે છે ગ્વાવા. ગ્વાવા એટલે શું? જામફળ. એ આપણને કઈ સિઝનમાં જોવા મળે છે? યસ, વિન્ટર સિઝનમાં, એટલે આપણે અહીંયા લખ્યું ગ્વાવા. ત્યાર પછી આવે છે જાંબુ. જાંબુ આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે મોન્સૂનમાં, એટલે અહીંયા આપણે લખ્યું મોન્સૂન. બાળકો, હવે આપણા શાકભાજી ચાલુ થાય છે. બરાબર ને? તો શાકભાજીની અંદર લેડીઝ ફિંગર. એવરીવન લાઇક્સ લેડીઝ ફિંગર. વોટ ઇઝ ધ મિનિંગ ઓફ લેડીઝ ફિંગર? યસ, ભીંડા. બરાબર ને? તો ભીંડા આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે મોન્સૂન સિઝનમાં, એટલે આપણે અહીંયા લખ્યું મોન્સૂન સિઝનમાં લેડીઝ ફિંગર. ચાલો બાળકો, ત્યાર પછી આવે છે કેબેજ, બ્રિંજલ, કોલીફ્લાવર, કેરટ. બરાબર, તો એ આપણને કઈ સિઝનમાં જોવા મળે છે? યસ, વિન્ટર સિઝનમાં આપણને જોવા મળે છે. બરાબર, તો બાળકો અહીંયા વિન્ટર સિઝનમાં તમારે શું લખવાનું છે તો કે કેબેજ, પછી આવે છે બ્રિંજલ, ત્યાર પછી આવે છે કોલીફ્લાવર, ત્યાર પછી આવે છે કેરટ. એ આપણને શેમાં જોવા મળે છે? શિયાળામાં જોવા મળે છે, એટલે વિન્ટરમાં જોવા મળે છે. ચાલો, એ પૈતું. હવે બીટરગાર્ડ. બીટરગાર્ડ એટલે શું તો કે કારેલા. બરાબર, પટેટોઝ ને અનિયન. બરાબર, તો બીટરગાર્ડ, કારેલા, બીટરગાર્ડને શું કહેવાય તો કારેલા, પટેટોઝ અને અનિયન. એ આપણને કઈ ઋતુમાં જોવા મળે છે તો કે સમરમાં, એટલે આપણે અહીંયા સમરમાં લખ્યું. બીટરગાર્ડ, ત્યાર પછી આવે છે પટેટોઝ. બરાબર ને બાળકો? પટેટોઝ. અને ત્યાર પછી આવે છે અનિયન. ચાલો, વેજીટેબલ્સ ફિનિશ થઈ ગયા. હવે આપણે તહેવાર ઉજવીએ. ચાલો, તો તહેવારની અંદર ઉત્તરાયણ છે. બરાબર બાળકો? ચાલો, તમે જ કહો ઉત્તરાયણ આપણે કઈ સિઝનમાં આવે છે? યસ, વિન્ટર સિઝનમાં. બરાબર ને બાળકો? તો આ છે ને તે ઉત્તરાયણ આપણે શેમાં લખવાનું છે? વિન્ટર સિઝનમાં લખવાનું છે. ચાલો, ત્યાર પછી આવે છે દિવાળી. દિવાળી આપણી કઈ સિઝનમાં આવે છે તો કે મોન્સૂનમાં, એટલે આપણે અહીંયા લખ્યું દિવાળી. મોન્સૂનમાં આપણે શું લખવાનું? દિવાળી. ચાલો, ત્યાર પછી હોલી. હોલી આપણને કઈ સિઝનમાં જોવા મળે છે તો કે સમરમાં, એટલે આપણે અહીંયા લખ્યું હોલી. બરાબર, ત્યાર પછી આવે છે રક્ષાબંધન. રક્ષાબંધન આપણને કઈ ઋતુમાં જોવા મળે છે? મોન્સૂનમાં. બરાબર, એટલે રક્ષાબંધન અહીંયા તમારે મોન્સૂનમાં લખવાનું બાળકો. રક્ષાબંધન. અને ક્રિસમસ. ક્રિસમસ આપણે જાન્યુઆરી મહિનામાં આવે. બરાબર ને બાળકો? સોરી, ડિસેમ્બર મહિનામાં આવે. એટલે ક્રિસમસ આપણે કઈ, એટલે ડિસેમ્બર મહિનો એટલે કયું આવે તો કે વિન્ટર. એટલે આપણે એ ક્રિસમસ આપણે શેમાં લખવાનું તો કે આપણે વિન્ટરમાં લખવાનું છે. આપણે ડિસેમ્બર મહિનામાં ક્રિસમસ ઉજવીએ છીએ. બરાબર બાળકો? જાન્યુઆરી મહિનામાં આપણે ઉત્તરાયણ ઉજવીએ છીએ. હવે આવે છે જન્માષ્ટમી. જન્માષ્ટમી આપણે કઈ મોન્સૂન ઋતુમાં, એટલે અહીંયા તમારે શું લખવાનું છે? જન્માષ્ટમી.
જન્માષ્ટમી. ચાલો બાળકો, હવે છે યુઝફુલ થિંગ્સ. તો કે સ્વેટર, અમ્બ્રેલા, રેનકોટ, સ્કાર્ફ, ફેન, ગોગલ્સ, હીટર અને એર કન્ડિશનર. બરાબર. તો એર કન્ડિશનર, હીટર આપણે શેમાં યુઝ કરીએ છીએ? તો કે વિન્ટરમાં, અને એર કન્ડિશનર આપણે ઉનાળાની સિઝનમાં યુઝ કરીએ છીએ. તો આ સ્વેટરથી તે એર કન્ડિશનર સુધી તમારે આ યુઝફુલ થિંગ્સ છે ને એ તમારે જાતે હોમવર્કમાં લખવાની છે. એટલે આ તમે હોમવર્કમાં લખજો બાળકો. બરાબર. ચાલો, હવે આપણે જોઈએ છે, હવે આપણે શું જોઈએ છે? તો કે આ એક્ટિવિટી 6ની અંદર જ તમને આપેલું છે કે સિઝન, વિન્ટર, સમર ને મોન્સૂન. બરાબર બાળકો? મંથ ઓફ ધ યર. ચાલો, એટલે વિન્ટરની અંદર વિન્ટર ક્યારથી ચાલુ થાય છે? તો કે તે આપણે લખવાનું છે કે વિન્ટર ક્યાંથી ચાલુ થાય છે. બરાબર. તો કે વિન્ટર નવેમ્બરથી ચાલુ થાય છે. એટલે અહીંયા આપણે લખવાનું નવેમ્બર. પછી વિન્ટરમાં શું આવે છે? તો કે ડિસેમ્બર. એટલે આપણે અહીંયા લખવાનું ડિસેમ્બર. ત્યાર પછી આપણે શું લખવાનું? જાન્યુઆરી. અને ત્યાર પછી આપણે શું લખવાનું? ફેબ્રુઆરી. પછી તું બાળકો, હવે આપણું સમર ચાલુ થયું. બરાબર. સમર ક્યારથી ચાલુ થાય છે? તો કે માર્ચ મહિનાથી. એટલે આપણે અહીંયા લખ્યું માર્ચ, એપ્રિલ, મે. બરાબર ને બાળકો? અને જૂન. ચાલો, એ પૈતું. ત્યાર પછી આવે છે મોન્સૂન આવે એટલે આપણે જુલાઈ મહિનાથી મોન્સૂન ચાલુ થાય. એટલે કે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને છેલ્લું આવે છે ઓક્ટોબર. બરાબર બાળકો? ચાલો, હવે આની અંદર શું કરવાનું છે? તો કે નેમ ઓફ ધ ડે. બરાબર. નેમ ઓફ ધ ડે એટલે કે નવેમ્બર મહિનો છે. તો કે નવેમ્બર મહિનાની અંદર આપણે કયો ડે ઉજવીએ છીએ? દાખલા તરીકે નવેમ્બર મહિનો છે એટલે એની અંદર 14 નવેમ્બર એ આપણે શું ઉજવીએ છીએ? તો ચિલ્ડ્રન્સ ડે ઉજવીએ ને. એટલે આપણે અહીંયા લખવાનું ચિલ્ડ્રન્સ ડે. ચાલો, ડિસેમ્બર મહિનો આવ્યો. ડિસેમ્બર મહિનાની અંદર આપણે સ્પોર્ટ્સ રમીએ. બરાબર ને? ઠંડીમાં. એટલે આપણે અહીંયા લખવાનું સ્પોર્ટ્સ ડે. ચાલો, જાન્યુઆરી મહિનામાં આપણે શું કરીએ? તો કે રિપબ્લિક ડે. એટલે આપણે અહીંયા લખવું રિપબ્લિક ડે. ફેબ્રુઆરી મહિનામાં આપણે કયો તહેવાર ઉજવીએ છીએ? તો કે મધર ટંગ ડે. એટલે શું? મધર ટંગ ડે એટલે કે માતૃભાષા દિન. બરાબર ને? આપણી માતૃભાષા કઈ છે? તો કે ગુજરાતી. એટલે ગુજરાતી દિવસ. ચાલો, માર્ચ મહિનામાં આપણે કયો ડે ઉજવીએ છીએ? તો કે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે. શું આવે છે? તો કે ઇન્ટરનેશનલ વુમેન્સ ડે. ચાલો બાળકો, હવે એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર એ તમારે છે ને તે શોધીને લખવાનું છે. બરાબર ને? તમે મોબાઈલ તો ઉપયોગ કરતા જ હશે ને. તો એની અંદર ડે કયા ઉજવીએ છીએ આપણે એપ્રિલ મહિનામાં, મે મહિનામાં, જૂન મહિનામાં એ તમારે શોધીને લખજો. ચાલો, હવે બીજું શું છે? તો કે એક બીજી એક્ટિવિટી છે તો કે અવર ટીચર ટોક અબાઉટ ઇટ ઇન ધ એસેમ્બલી. તો હિન્દી ડે. વી વોચ અ પ્લે અબાઉટ ગાંધીજી એન્ડ સરદાર પટેલ. તો કયા દિવસે આપણે ગાંધીજી અને સરદાર પટેલનો આપણે છે ને તે વાતચીત કરીએ છીએ. બરાબર. ચલો બોલો, કયા દિવસે? હા, રિપબ્લિક ડેના દિવસે કરીએ ને. એટલે અહીંયા આપણે લખવાનું રિપબ્લિક ડે. ચાલો, સ્ટુડન્ટ્સ પ્લે ટીચર્સ રોલ. કયા દિવસે ટીચર્સનો ભાગ ભજવે છે સ્ટુડન્ટ, વિદ્યાર્થીઓ? તો કે ટીચર્સ ડેના દિવસે. એટલે આપણે અહીંયા લખ્યું ટીચર્સ ડે. ચલો બાળકો, આગળ. વી કલેક્ટેડ ફોટોગ્રાફ્સ એન્ડ ઇન્ફોર્મેશન અબાઉટ ડૉક્ટર આંબેડકર. તો કયા દિવસે? તો કે આંબેડકર જયંતિ. બરાબર. આંબેડકર જયંતિ. વી પ્લાન ક્વિઝ એન્ડ પોએટ્સ રાઇટર્સ ઓફ ગુજરાત. આપણે ગુજરાતની વાત કરીએ છીએ એટલે આપણો મધર ટંગ ડે. બરાબર ને? એટલે માતૃભાષા દિવસ. અવર સ્કૂલ હેઝ અ વેકેશન બટ વી ગેધર અ પ્લાન્ટ સેપલિંગ્સ ઇન અવર ગાર્ડન. ક્યારે આપણે ઝાડ છોડ ઉગાડીએ છીએ? વેકેશનનો ટાઈમ છે. તો કે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે. શું લખવાનું છે? વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે. અવર સ્કૂલ એઝ અ હોલીડે બટ વી ગેધર રિમેમ્બર ગાંધીજી. એટલે કયા દિવસે આપણે ગાંધીજીને યાદ કરીએ છીએ? તો ગાંધી જયંતિ. વી સેલિબ્રેટ પ્રવેશ ઉત્સવ એટલે પ્રવેશ ઉત્સવ ડે. બરાબર ને? વી સેલિબ્રેટેડ પ્રવેશ ઉત્સવ એટલે પ્રવેશ ઉત્સવ ડે. વી પાર્ટિસિપેટ ઇન સ્પોર્ટ્સ ડે. બરાબર. એટલે અહીંયા આવે છે સ્પોર્ટ્સ ડે. ચાલો, વી વોચ ચિલ્ડ્રન્સ ફિલ્મ ઓન ધેટ ડે એટલે કે ચિલ્ડ્રન્સ ડે.
બરાબર બાળકો? તો આ બધી વસ્તુ તમારે આ બુકમાં આની અંદર જ લખવાનું છે. કયું લખવાનું છે? તો કે યુઝફુલ થિંગ્સ વિશે લખવાનું છે. અને બીજું તમે એ નેટ પર સર્ચ કરજો તો કે એપ્રિલ, મે, જૂન, જુલાઈમાં કયા કયા ડે ઉજવવામાં આવે છે તે તમારે એક એક લખી દેવાના છે. અને આ બી તમારે લખવાનું છે. ફક્ત આ ચોપડીમાં જ લખવાનું છે. થેન્ક યુ.